નમસ્કાર મિત્રો, હું ચંદ્રશેખર ગદાણી, એક ફોટોગ્રાફર. જીપીએસ ગુજરાતી ફોટોગ્રાફી શાળાના મૂળભૂત ફોટોગ્રાફી અંગેની આ વિડીયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આ શ્રેણીમાં અગાઉ આપણે ફોટોગ્રાફીના ઇતિહાસ અને એક્સપોઝર વિશે ટૂંકમાં માહિતી મેળવી. હવે આપણે અગાઉના વિડીયોમાં જાણ્યું કે સારી રીતે એક્સપોઝ ફોટો પણ જોવામાં ઘણીવાર મજા નથી આવતી. તેનું મુખ્ય કારણ ફોટાની રચના એટલે કે કમ્પોઝિશન છે. ફોટોગ્રાફીમાં એક્સપોઝર જેટલી જ અગત્યની અને મહત્ત્વની વસ્તુ તે તેનું કમ્પોઝિશન એટલે કે રચના છે. આપણે સૌ જાણીએ છીએ કે એક સારા વક્તા બનવા માટે એક સારા શ્રોતા બનવું ખૂબ જ જરૂરી છે. તે જ રીતે એક સારો ફોટો પાડવા માટે દ્રશ્યને કેમેરાની જેમ એક ફ્રેમમાં મૂકીને જોતા આવડવું ખૂબ જ જરૂરી છે. કારણ કે સારો દર્શક કે દ્રષ્ટા જ સારો ફોટો પાડી શકે છે. ટૂંકમાં ફોટો પાડતા પહેલાં ફોટો પાડનારે દ્રશ્યમાંની એક ફોટાની રચના પોતાના મગજમાં કરવી જરૂરી છે. સારો ફોટો મેળવવા માટે આપણે એક ફ્રેમમાં દ્રશ્યમાંની વસ્તુઓની ફોટાના વિષય પ્રમાણે ગોઠવણી કરી યોગ્ય સ્થાન અને યોગ્ય એંગલથી કેમેરા વડે ક્લિક કરી ફોટાની રચના કરીએ છીએ, જેથી ફોટો જોનાર વ્યક્તિને ફોટો જોવામાં રસ પડે અને ફોટાના વિષય બાબતે સરળતાથી જાણકારી મળે. એટલે ફોટો શેનો છે કે ફોટોગ્રાફરે એ ફોટામાં શું બતાવવા માંગે છે. પણ જો ફોટો જોનારની નજર ફોટામાં ન રહેતા બહારની તરફ જતું રહે તો સમજવું કે તેને ફોટો જોવામાં રસ પડ્યો નથી. તેથી ફોટામાં વસ્તુની ગોઠવણી બરાબર ન હોવાની શક્યતા છે, જેને કારણે ફોટો પાડનારનો ઉદ્દેશ વ્યર્થ જાય છે અને ફોટાનું કોઈ મૂલ્ય રહેતું નથી. આમ ફોટોગ્રાફીમાં કમ્પોઝિશનનું ખૂબ જ મહત્ત્વ છે. હવે ફોટોગ્રાફીમાં સારો ફોટો પાડવા માટે કેટલીક મહત્ત્વની બાબતો એટલે કે ટિપ્સ કે થંબ રૂલ્સને ધ્યાનમાં રાખવામાં આવે તો ફોટો કમ્પોઝ કરવામાં ઘણી મદદ મળે છે, જેને ગોલ્ડન રૂલ્સ ઓફ ફોટોગ્રાફી પણ કહેવામાં આવે છે. તો આપણે કેટલીક ટિપ્સ કે નિયમોનો ઉપયોગ કરી સારું કમ્પોઝિશન કઈ રીતે મેળવી શકાય તેના વિશે ટૂંકમાં જાણીશું. મિત્રો, હવે આ ટિપ્સ કે રૂલ એક જ વિડીયોમાં સમાવવા બહુ અઘરા છે, તો આપણે આ બાબતે 2 વિડીયો દ્વારા જાણકારી મેળવીશું. આપણે જ્યારે ફોટો પાડીએ છીએ ત્યારે મુખ્યત્વે ઇમેજમાંની વિષય વસ્તુને ફ્રેમમાં મધ્યમાં એટલે કે વચ્ચે ગોઠવી કે રાખીને ફોટો પાડીએ છીએ. ઘણીવાર આવો સેન્ટર ફોકસ ફોટો જોવો ગમે, ઘણીવાર ના પણ ગમે. તો આવે વખતે જો રૂલ ઓફ થર્ડનો ઉપયોગ કરી ફોટો પાડવામાં આવે તો ફોટો સારો લાગવાની શક્યતા વધારે રહે છે. તો સૌ પ્રથમ પહેલી ટિપ્સ છે શું? રૂલ ઓફ થર્ડ એટલે કે તૃતીયાંશનો નિયમ. મિત્રો, તમે જ્યારે પણ ફોટોગ્રાફીમાં કમ્પોઝિશન વિશે જાણવા પ્રયત્ન કર્યો હશે ત્યારે મુખ્યત્વે જાણકારોના મોઢે રૂલ ઓફ થર્ડ એવો શબ્દ સાંભળ્યો જ હશે. રૂલ ઓફ થર્ડ એ એક પ્રકારની રચનાત્મક માર્ગદર્શિકા છે. જ્યારે પણ કોઈ ઇમેજ પર સમાન અંતરે 2 ઊભી અને 2 આડી સમાંતર કાલ્પનિક રેખાઓ દોરવામાં આવે તો તે રેખાઓ ઇમેજને 3 ઊભા સ્તંભ અને 3 આડી હરોળમાં વિભાજિત કરે છે. તેથી તમને 4 ગ્રીડ લાઇન્સ અને 9 ભાગ મળે છે. હવે રૂલ ઓફ થર્ડ અનુસાર જો ફોટામાંનું મુખ્ય સબ્જેક્ટ તથા ઇમેજમાં દેખાતી અન્ય વસ્તુઓ આ રેખાઓ કે રેખાઓના છેદતા બિંદુ પર ગોઠવણી કરી અને ફોટો પાડવામાં આવે તો વધુ સારી રચનાઓ મેળવી શકાય છે. તેનું એક કારણ એ પણ છે કે એક સંશોધન પ્રમાણે
સામાન્ય માણસ જ્યારે કોઈ દ્રશ્યને જોવે છે ત્યારે તે દ્રશ્ય સ્કેન કરતો હોય છે. હવે આ પ્રક્રિયામાં પહેલું ધ્યાન ઇમેજમાં બતાવેલી ટકાવારી પ્રમાણે સામાન્ય રીતે કેન્દ્રિત થતું હોય છે. એટલે કે લગભગ 41% લોકોનું ધ્યાન ડાબી બાજુ ઉપર આવેલા છેદતા બિંદુ પર કેન્દ્રિત થાય છે, જ્યારે બાકીના બિંદુઓ પર ઇમેજમાં દર્શાવેલ ટકાવારી પ્રમાણે હોય છે. હવે રૂલ ઓફ થર્ડ માટે આ પ્રમાણેની ગાઈડલાઈન ફોટો પાડતી વખતે દેખાય તેવું ઓપ્શન આજના ડિજિટલ કેમેરામાં હોય છે, જે આપણને ફોટો પાડ્યા પહેલાં જ ફોટાના કમ્પોઝિશનમાં મદદરૂપ થાય છે. કેટલીક વાર દ્રશ્યનો એક ફોટો પાડી અને જો અનુકૂળતા હોય તો બીજો ફોટો ફરી કમ્પોઝ કરી પાડવો, જેથી સારું કમ્પોઝિશન મેળવી શકાય. હવે આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. ઇમેજ એ જેમાં મુખ્ય સબ્જેક્ટ વચ્ચે છે અને ઇમેજ બી જેમાં એ જ મુખ્ય સબ્જેક્ટને રૂલ ઓફ થર્ડની ગાઈડલાઈન પ્રમાણે કમ્પોઝ કરેલો છે. તો મિત્રો, આ ફોટા દ્વારા તમને ખ્યાલ આવશે કે ઇમેજ બીમાં તમારી નજર તરત જ મુખ્ય સબ્જેક્ટ તરફ જાય છે, કારણ કે તે ત્યાં યોગ્ય સ્થાને છે. બીજું ઉદાહરણ જોઈએ. આમાં પણ એ ઇમેજ એમાં વચ્ચે એટલે કે સેન્ટર કમ્પોઝ છે અને ઇમેજ બીમાં રૂલ ઓફ થર્ડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પણ એક ત્રીજું ઉદાહરણ છે. ઇમેજ એ સેન્ટર કમ્પોઝ અને ઇમેજ બી એ રૂલ ઓફ થર્ડ. હવે ટીપ નંબર 2, સેન્ટર કમ્પોઝિશન. આપણે બધા જ મુખ્યત્વે આ કમ્પોઝિશનનો વધુ પડતો ઉપયોગ કરતા હોઈએ છીએ. આગળ આપણે જાણ્યું કે ઘણીવાર સેન્ટર કમ્પોઝ ફોટો એટલો આકર્ષક લાગતો નથી, પણ ફોટોગ્રાફી એ ટેકનિક છે અને સાથે કળા પણ છે. અને આપણે જાણીએ છીએ કે કળામાં કોઈ બંધન હોય નહીં. તેથી ઘણીવાર ફોટાના વિષયની માંગ તથા સબ્જેક્ટનું કદ, તેના બેકગ્રાઉન્ડ અને ફોરગ્રાઉન્ડમાં આવેલી વસ્તુઓની યોગ્ય રીતે ગોઠવણી કરવામાં આવે તો સેન્ટર કમ્પોઝ ફોટો પણ સારો લાગે છે. ટૂંકમાં તેની પણ રચના કરવામાં આવે. હવે સેન્ટર કમ્પોઝ ફોટોગ્રાફીમાં કેટલાક મુદ્દાઓ આપણે ધ્યાન રાખવા જોઈએ, જેમાંનો એક છે સેન્ટર કમ્પોઝ ફોટામાં વચ્ચેથી બંને બાજુ ઉપર નીચે અથવા ડાબી જમણી બાજુ વસ્તુ કે ઇમેજ બેલેન્સ હોવી જરૂરી છે. 2, જો ફોટામાં તમે કોઈ પ્રકારની સમાનતા કે ભેદ બતાવવા માંગતા હોય ત્યારે સેન્ટર કમ્પોઝ ફોટો પાડવો જોઈએ. 3, જો કોઈ વસ્તુનું પ્રતિબિંબ કે પડછાયો બતાવવા માંગતા હોય ત્યારે પણ સેન્ટર કમ્પોઝ ઇમેજ સારી લાગે. ફોટામાં વચ્ચે રાખેલી વસ્તુની ફરતે કોઈ આકાર બને કે જેથી જોનારનું ધ્યાન તે વસ્તુ તરફ એટલે કે સબ્જેક્ટ તરફ જાય અને સબ્જેક્ટની મહત્તા સ્થાપિત થાય ત્યારે પણ સેન્ટર કમ્પોઝ ઇમેજ સારી લાગે છે. ઘણીવાર સબ્જેક્ટનું ઇમેજમાં પ્રભુત્વ બતાવવા માટે પણ સેન્ટર કમ્પોઝ ઇમેજનો ઉપયોગ કરવામાં આવે છે. ટૂંકમાં ફોટાના વિષયની માંગ અને સ્ટોરી લાઇન પ્રમાણે સેન્ટર કમ્પોઝ કરી સારો ફોટો પાડી શકાય છે. મિત્રો, આ વિડીયોમાં આપણે 2 મુખ્ય કમ્પોઝિશન મેળવવાની રીત વિશે વાત ટૂંકમાં કરી. આ સિવાયની કેટલીક ટિપ્સ વિશે કમ્પોઝિશનના બીજા ભાગના વિડીયોમાં જોઈશું, જે આપણને સારો ફોટો પાડવામાં મદદરૂપ થાય. તો મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવશો અને જીપીએસના વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, તમારા વર્તુળમાં જે કોઈને ફોટોગ્રાફી શીખવાની ઈચ્છા હોય કે ફોટોગ્રાફી વિશે ગુજરાતીમાં જાણવું હોય તેને આ વિડીયો જરૂરથી શેર કરજો. તો નવા વિડીયોમાં મળીશું. નમસ્કાર.